જો પાણીથી ચાલે છે, જોયું પાણીનો અવાજ આવ્યો, પાણીનો ફ્લો ચાલુ થયો. ચાલી ટ્રેન ચાલી. Surprising that this doesn't just keep going down like a roller coaster. I'll wave to the people. This is terrifying. The people aren't coming home, or maybe they are. I'm gonna jeep. I'm gonna jeep. શું છે ભાઈ? જ્યાં શું છે? બાબા ક્યાં છે? હજી આગળ જાવ તો જાય. જ્યાં જવાય આગળ તો જાય. છે પાર્કિંગ આગળ. You've arrived at your destination. Thank you. We are going Cliff Railway, વર્લ્ડની સૌથી ઊંચી અને સીધી વર્લ્ડની સૌથી ઊંચી અને સીધી ટ્રેન જે પાણીથી ચાલે છે, આ ટ્રેન ક્યારે બનાવી હતી? 1888 માં આ ટ્રેન બનાવી. જો અહીંયા કોણ આવ્યું? જીયાન્સ કોણ છે? ટ્રેન ચાલી. ટ્રેન ગઈ. આઈટીવી જો પાણીથી ચાલે છે, જોયું પાણીનો અવાજ આવ્યો, પાણીનો ફ્લો ચાલુ થયો. હવે પાણી ભરાશે અને ટ્રેન ઉપર જશે. ચાલી ટ્રેન ચાલી. હવે આવી Very રીતે amazing piece of machinery. આવી રીતે જશે. Very amazing piece of machinery. પૂરા 5.5 કલાકની જર્ની કરીને અમે આ જોવા આવ્યા. આ ટ્રેન આવી ગઈ, હવે આમાં અમે જઈશું. આ ટ્રેનમાં અમે જવાના. જીવ મામા બોલાવે. આપણે કેમ આવ્યા? ટ્રેન કેમ બાલે? બધા બેસી ગયા. કોઈ ઉભોવાળું નથી. હા જો હવે આમ જશે, હવે આમ જવાનું, આપણે અહીં જવાનું. આમ જો માં ઉભું હોય તો ઊભી શકાય તમારે. હા તો ઉપર ત્યાં નીચે આગળ. There you go. Put it inside. ફેરવવાનું. આમાં શું મિકેનિઝમ? ના ત્યાં તો કઈ નથી દેખાતું, ત્યાં ઓલા ગંદકી આમ કરતું. ના મને ધ્યાન નથી. કઈ ના થાય. Oh my god. શું પીવાનું? આપજો ઉપર જાઓ, જાજો.
બાય વિડિયો બાય લાઈક કરો તો બીજી ટ્રેન આવશે આપણા બાજુમાં ફાસ્ટ જાય છે દરવાજો ખુલી ગયો હાલો દરવાજો જાઉં છે નીકળું હાલો દેરિયા થેન્ક યુ થેન્ક યુ સો મચ પાણીથી હાલે છે મોટી પાણીથી ઉપર આવે પાણી નીચે જાય છે વજન હોય ને આપણો એટલો બધાનો દાદા હાલો દાદા અહીંયા જો બધા હાલે જો ભાઈ છે ભાઈને પકડો જઈને ભાઈને પકડો ટિકિટ હતી આની 3.5 એડલ્ટની 320 અને ચિલ્ડ્રનની 220 એડલ્ટની 320 એટલે એમ સમજો 350 જેવું થયું એપ્રોક્સ ઇન્ડિયન કરન્સીમાં વસૂલ છે પૈસા ગાડી દેખાય છે જીયાસ જો 24 miles ધૈર્ય ને આમાં 20 પેની એટલે 20 રૂપિયા નાખી અને આ દૂરબીન જોવાનો ટ્રાય કરે છે અને શું દેખાય છે એને આમ ઘર દેખાય હા ને ત્યાં થોડીક ઉપર જો હા તો રોડ દેખાય ઓકે યસ દેખાય ઘણા એન્ટેના નહીં પણ લાઈક ઓવર ધેર like એક બિલ્ડિંગ છે મને માં બેસવા દો તારે બેસવું હજી હવે પેલા ઉતરવું નતું એને હવે ઈ થઈ ગયું
યા મેં શું કરું I ધૈર્ય am the throne. I am the king. હા કિંગ વાળી થવાને Your face looks so large. You look like a giant કમ ઓન potato. હાલો ધૈર્ય વાવ ટ્રેન ઉભર પપ્પા બતાવે શું જોવું તારે ટ્રેન જોવી છે દાદા પાસે જા છે સ્ટીમ ટ્રેન ફ્રોમ હું કહેતી હતી ને વુડી બે સ્ટેશન નીચે છે ત્યાંથી તમને અહીં લઈ આવે ઉપર અહીંયા ઉપર હા મેં ના બતાવ્યું રસ્તામાં આવ્યું તમને હા ક્યારે છે કિડ્સ અંડર 14 ગો ફ્રી અને ક્યારે છે ટાઉનમાં આવ્યા હા ટાઉન છે લવલી આઈસ્ક્રીમ છે મસ્ત મોરી મોરી છે સરસ ઠંડી હોય ને મને હા બહુ મીઠી હાલો હાલો આવી જો અહીંયા ફેર લખ્યા છે જો એડલ્ટ ની છે 3.5 પાઉન્ડ ચિલ્ડ્રન ની છે 2 ને 20 આ કેમાં છે આઈ નો ડો આઈ ની ફેર ટ્રેન ની ડોગ્સ લઈ આવે તો 1 પાઉન્ડ ડોસી ને ડોગ રાજન આ સ્ટીમ ટ્રેન છે ને અહીંયાથી નીચેથી અવાય છે એનું એડ્રેસ લખ્યું છે હા હું નથી બતાવતી હા ચડવાની જરૂર હતી ને હા અમારે તો મેન જોવું તું જે કેટલા વર્ષો જૂની પાણીથી ચાલતી ટ્રેન જોવી હતી એટલા માટે અમે આવ્યા હતા વર્થિટ છે એકવાર તમે સ્પેન્ડ કરી શકો પણ આઈ વુડ સજેસ્ટ કે તમે ટ્રેન ગાડી નીચે લઈ જાઓ એના કરતાં ગાડી લઈને અહીંયા આવો અને અહીંયાથી નીચે જાઓ તો તમે સી પાસે તમે જઈ શકો કારણ કે બહુ સ્ટીફ ડ્રાઇવિંગ છે અને થોડુંક હાર્ડ પડે તો બેટર કે તમે અહીંયા આવો અને પછી તમે અહીંયાથી ટ્રેન લઈને તમે નીચે જાઓ Oh, I want to. Are you ready? we are ready Ready, yes. Punya upu. હા ઉપર હમણાં ઉપર wait how it's going to start ting ting ચાલુ કરી દો stay there સી બ્રેક ઉપર કરી એને Break. હા હવે આમ કરવા વાં કરો લીધા ટ્રેન આવશે ત્યારે જ
looks like it now, okay. I just couldn't see it. Why the stairs here? So weird. Emergency exit. Emergency exit. Yeah, you don't really think about it, did you? No, I did not think about that. There's our car. I can see our car. It's just there. The beach is only over there. And there's rocks over here. The actual beach is over there. There's sand over there. This is just rocks. Okay, I feel like. Jiu. There's no voice, but I have communication. હેવન છે ને મસ્ત જગ્યા છે. રેસ્ટોરન્ટ છે, બાર એન્ડ રેસ્ટોરન્ટ. હનુમાનજીનું પૂછડું હોઈ શકે હો. Definitely, definitely. ખબર લંકા હા લંકાના અહીંયા જ હનુમાનજી માથે બેઠા હતા આ પૂછડા ઉપર જ. એવું કહેવાય. Difference નથી. હનુમાન બાપાની tweet છે. નીકળી જ છે, સેમ લાગે ને દી. Same છે. નીકળી Turn right on તો મે થાહે બસ. તું બહાર જા તો અમારે એને પાછળ બેહાડી દે. વસ્તુ તો બધી હટી જાય, બે સીટ ખોલ નાખજો. એટલે બે ને વાહે લઈ તો કપડા ના તે સામાન બધું કાઢી નાખશું. આમ કરજો. આમ કેટલી લેન્ડ છે જો તો જમીન તો જો ક્યાંય કઈ મકાન જ નથી હે. હવે આગળ અત્યારે હવે એસી પાછું ઓલું થયું. હે ક્યાંય અરે ઘેટા રીના યુકે ના ઘેટા હાઈલેન્ડ નોવેર આપણી ગાડી અહીંયા ઊભા રાખી છે કોઈ છે જ નહીં આખા રસ્તામાં કોઈ નથી યુકેના હોર્સ હોર્સ ये હોર્સ ઓકે હોર્સ क्या નેશનલ પાર્ક નેશનલ પાર્ક છે ઓપન હોય બધા લોકો આમાં જંગલમાં રહે બકરા બહાર ન નીકળે એના માટેનું ઓલો નાખ્યા છે જો કેટલ ગ્રીડ નાખી છે હા કેટલ ગ્રીન નાખી કેટલ ગ્રીડ એટલે એવું હોય કે નીચે એના પગ ફસાઈ જાય એમાં ફસાઈ જાય જાય નહીં એટલે એ લોકોએ આવું ગ્રીડ નાખી છે અહીંયા આવું એટલે લોકો બહાર ન નીકળી શકે એમ હા એ કેટલ ગ્રીડ છે એ નાઈસ જો કેવું મસ્ત ગરેડો જાય છે વાવ જાણે કોઈ ટનલમાં જતા હોય ને એવું લાગે
લોકો કે આમ કટિંગ કરીને વેલકમ ટુ સિમોન બાથ. વેલકમ ટુ સિમોન બાથ. ઓકે. યસ. આ ઘર જોયું, ઘર વયું ગયું હતું, તો ઘરના ફિલ્મ માટે થઈને અમે પાછા આવ્યા. એક્સમોર ફોરેસ્ટ ઇન. ધીસ ઇઝ ધી ઓલ એક્સમોર નેશનલ પાર્ક. આખું નેશનલ પાર્ક છે. આ નેશનલ પાર્ક છે જેમાં તમે આપણે freely ફરી freely શકો. ફરી શકાય. And I'm good for this. આ ઘર છે કઈ જેના નહીં, માટે તો કાલે અમે હાઈ હિલ વાળી જગ્યાઓમાં આવશું.